વેલકમ ટુ ટેક એકેડેમી। જો હજુ પણ ટેક એકેડેમિક ને તમે સબસ્ક્રાઇબ નથી કર્યું તો ચેનલને અત્યારે જ સબસ્ક્રાઇબ કરી દેજો, કેમ કે આજે ફરી એકવાર હું અને મારો મિત્ર ભોગો બંને લોકો આવી ગયા છીએ તમારા માટે કમ્પ્લીટ વેબ એપ્લિકેશન ડેવલપમેન્ટની સિરીઝનો નવો લેક્ચર લઈને, કે જેની અંદર આપણે શીખવાના છીએ ઇમેજ પ્રોસેસિંગ। ઇમેજ પ્રોસેસિંગ એટલે? અરે ભોગા, ઇમેજ પ્રોસેસિંગ માં ના ખબર પડી? અહીંયા જો તને શીખવાડું। ઇમેજ પ્રોસેસિંગ એટલે બીજી કઈ જ વસ્તુ નહીં, કોઈ પણ ફોટો ઉપર આપણે ફિલ્ટર્સ કઈ રીતે એપ્લાય કરવું। જેમ કે કોઈ પણ ઇમેજને આપણે ગ્રેસ્કેલ માં કન્વર્ટ કરવી, કોઈ પણ ઇમેજની બ્રાઇટનેસ વધારવી, કોઈ પણ ઇમેજની બ્રાઇટનેસ ઘટાડવી, કોન્ટ્રાસ્ટ વધારવો અને કોન્ટ્રાસ્ટ ઘટાડવો, સાથે સાથે ઇમેજના કલર્સ ચેન્જ કેવી રીતે કરવા, તો એ બધી જ વસ્તુ આપણે આ વિડીયોમાં શીખવાના છીએ। સો સૌથી પહેલું આપણે જે કામ કરવાનું છે એ છે HTML નો કોડ લખવાનો, કે જે તમને ઓલરેડી આવડે છે। HTML ચાલુ કરીશું, હેડ ચાલુ કરીશું। હેડ ની અંદર આપણે કોડ લેવાનો છે એક્સટર્નલ સ્ટાઇલ શીટને લિંક કરવા માટેનો। સો એક્સટર્નલ સ્ટાઇલ શીટને લિંક કરવા માટે આપણે ફર્સ્ટ ઓફ ઓલ લઈશું લિંક ટેગ, એના rel એટ્રીબ્યુટ ની અંદર આપીશું સ્ટાઇલ શીટ। આફ્ટર ધેટ href ટેગ લીધો છે, મતલબ એટ્રીબ્યુટ લીધું છે। href એટ્રીબ્યુટ ની અંદર આપણે શું કરીશું તો કે આપણે છે ફર્સ્ટ ઓફ ઓલ સ્ટાઇલ શીટને લિંક કરવાની છે, એટલે સ્ટાઇલ શીટ.css એટલે કે સ્ટાઇલ શીટનો પાથ આપવાનો છે। આફ્ટર ધેટ બોડી ટેગ ની અંદર સિમ્પલ નોર્મલ કામ એટલું જ કરવાનું છે કે ઇમેજ ટેગ લેવાનો છે, ઇમેજનો src એટ્રીબ્યુટ આપી દઈશું અને src એટ્રીબ્યુટ ની અંદર આપણે સિમ્પલ નોર્મલ પાથ આપી દેવાનો છે। src એટ્રીબ્યુટ બાદ એક એટ્રીબ્યુટ બીજો લેવાનો છે, ધેટ ઇઝ ક્લાસ, કે જે ક્લાસ આપણે css ફાઇલ ની અંદર લખીશું। css ફાઇલ ની અંદર લખીશું તો આવો હવે ફર્સ્ટ ઓફ ઓલ જોઈએ ગ્રેસ્કેલ ઇમેજ કરવા માટે શું કરીશું। હવે જોયું કે ઇમેજ ટેગ ની અંદર ગ્રેસ્કેલ માં ઇમેજ કન્વર્ટ કરવા માટે આપણે ક્લાસ લીધો હતો, એ છે આઇટમ। સો અહીંયા css ફાઇલ ની અંદર આપણે ફર્સ્ટ ઓફ ઓલ આઇટમ નામનો ક્લાસ બનાવીશું। તો ક્લાસ બનાવવા માટે ડોટ કરી અને આઇટમ લખેલું છે। આફ્ટર ધેટ એની અંદર લઈશું ફિલ્ટર પ્રોપર્ટી। ફિલ્ટર પ્રોપર્ટી એક જ પ્રોપર્ટી એવી છે કે જેના થ્રુ આપણે આ બધા જ ટાસ્ક કરી શકશું, એટલે કે ઇમેજ પ્રોસેસિંગના દરેક ટાસ્ક કરવા માટેની એક પ્રોપર્ટી છે, ધેટ ઇઝ ફિલ્ટર પ્રોપર્ટી। સો ફિલ્ટર પ્રોપર્ટીની અંદર આપણે એનો એટ્રીબ્યુટ લઈશું ગ્રેસ્કેલ। હવે જો ઇન કેસ 0% રાખશો, તમે 0% ગ્રેસ્કેલ ની અંદર લખીશો તો ઓરિજિનલ ઇમેજ આવી જશે, અને 100% રાખશો તો પ્યોર ગ્રે થઈ જશે। હવે ઇન કેસ તમે એને 150% રાખશો તો એ વધારે ડાર્ક થતી જશે। સો ઇન કેસ આપણે વધારે ડાર્ક કરવી છે કોઈ ઇમેજને તો ત્યાં 150 રાખીશું, બટ પ્યોર આઉટપુટ ઉપર જોઈ શકો છો। કરીએ ઇમેજ બ્લર કરવા માટે, તો ઇમેજ બ્લર કરવા માટે મેં તમને જે પ્રમાણે વાત કરી હતી કે આપણી પાસે પ્રોપર્ટી એક જ છે, ધેટ ઇઝ ફિલ્ટર પ્રોપર્ટી। સો ફિલ્ટર પ્રોપર્ટીનો યુઝ કરવાનો છે। સો અહીંયા આપણે ફર્સ્ટ ઓફ ઓલ બનાવીશું ડોટ કરી અને item_blur નામનો ક્લાસ, જે ક્લાસ આપણે ઇમેજના એટ્રીબ્યુટમાં કોલ કરાવીશું, ઇમેજનો ક્લાસ એટ્રીબ્યુટ। હવે ફિલ્ટર અને એની અંદર આપણે એડ કરવાનું છે બ્લર એટ્રીબ્યુટ। બ્લર જેટલું તમારે કરવું છે, સપોઝ મેં અત્યારે 2 પિક્સેલ રાખ્યું છે તો ઓછું બ્લર થશે। તમે ઇન કેસ વધારે બ્લરી ઇફેક્ટ આપવી છે તો તમે એની જગ્યાએ પિક્સેલ્સ છે એ વધારી શકો છો। ઇમેજ માટે કોઈ પણ બ્રાઇટનેસ વધારવી હોય તો એના માટે આપણે ફર્સ્ટ ઓફ ઓલ લઈશું item_brightness નામનો ક્લાસ। ક્લાસ બનાવી દીધા પછી આપણી પાસે વન એન્ડ ઓનલી એક જ મેથડ છે, ધેટ ઇઝ ફિલ્ટર। ફિલ્ટર ની અંદર બ્રાઇટનેસ લેવાનું છે। હવે એની અંદર તમે જોઈ શકો છો કે મેં આપેલું છે 150 પિક્સેલ, જો 100% આપશો તો એ ઓરિજિનલ ઇમેજ થઈ જશે, એટલે જેટલી બ્રાઇટનેસ તમે વધારશો એટલા પર્સન્ટેજ પણ વધશે। મેં અત્યારે આઉટપુટ દેખાય એ માટે 150% રાખેલું છે। તમે ઇન કેસ 200% રાખશો તો તમને ઇન્સ્ટન્ટ આઉટપુટમાં ફેર જોવા મળશે, ઉપર સ્ક્રીનમાં તમને આઉટપુટ દેખાતું હશે। કોન્ટ્રાસ્ટ પ્રોપર્ટી માટે, કોન્ટ્રાસ્ટ કોઈ પણ ઇમેજનો આપવો હોય તો કઈ રીતે આપી શકાય? સો કોન્ટ્રાસ્ટ આપવા માટે ફર્સ્ટ ઓફ ઓલ આપણે કરીશું item_contrast નામનો ક્લાસ ક્રિએટ, અને એની અંદર ફિલ્ટર પ્રોપર્ટી લેવાની છે અને કોન્ટ્રાસ્ટ નામનો એટ્રીબ્યુટ લેવાનો છે। 150% મેં રાખેલું છે કેમ કે આઉટપુટ આપણને પ્યોરલી દેખાય એટલા માટે। તમારી રિક્વાયરમેન્ટ પ્રમાણે તમે ચેન્જ કરી શકો છો। જો ઇન કેસ 100% રાખશો તો એ ઓરિજિનલ ઇમેજમાં કન્વર્ટ થઈ જશે, અને જેટલો કોન્ટ્રાસ્ટ વધારે એટલા પર્સન્ટેજ વધારે। હવે વાત કરીએ શેડો માટે, તો શેડો માટે આપણે સિમ્પલ નોર્મલ વર્ડ્સમાં કહીએ તો શેડો એટલે પડછાયો।
અને પડછાયો કોઈ પણ ઇમેજનો પાડવો છે તો એના માટે પડછાયો ઓલવેઝ નીચે પડે. સો આપણે 3 પ્રોપર્ટી લઈશું, 4 પ્રોપર્ટી લેવાની રિક્વાયરમેન્ટ નથી. એમાં 3 આર્ગ્યુમેન્ટ જશે, એક તો લેફ્ટ, રાઈટ અને નીચેની બોટમ, અને સાથે સાથે કેવા કલરનો પડછાયો પાડવો છે એ. સો ફિલ્ટર પ્રોપર્ટી લેવાની છે. ફિલ્ટર પ્રોપર્ટીની અંદર ડ્રોપ શેડો પ્રોપર્ટી, ડ્રોપ શેડોની અંદર 3 આર્ગ્યુમેન્ટ જશે. અહીંયા તમે જોઈ શકો છો કે મેં સ્ક્રીનમાં 28 પિક્સેલ, 28 પિક્સેલ અને 180 પિક્સેલ, એટલે કે નીચે 180 પિક્સેલ રાખેલું છે. આફ્ટર ધેટ એનો કલર આપેલો છે, કલર છે બ્લેક કલર. ઉપર સ્ક્રીનમાં તમે આઉટપુટ જોઈ શકો છો. કોઈ પણ ઇમેજનો કલર કેવી રીતે ચેન્જ કરવો, તો કલર ચેન્જ કરવા માટે આપણી પાસે છે hue-rotate નામની પ્રોપર્ટી. સો ફિલ્ટર ક્લાસ મતલબ ફિલ્ટર પ્રોપર્ટી લેવાની છે. ફિલ્ટર પ્રોપર્ટીની અંદર hue-rotate અને જે કલર તમારે આપવો છે, મેં 120 આપેલું છે, ધેટ મીન્સ કે ગ્રીન કલર થશે. વ્હાઇટ કલર છે ત્યાં ગ્રીન કલર થશે. રાઈટ, તમે જેમ જેમ પ્રોપર્ટી વધારશો એમ એમ કલર ચેન્જ થતા રહેશે. એઝ પર યોર રિક્વાયરમેન્ટ તમે આ કરી શકો છો. ઉપર સ્ક્રીનમાં તમે આઉટપુટ જોઈ શકતા જશો. આશા રાખું છું કે આજનો આ વિડીયો તમને ફ્રૂટફુલ થયો હશે. સો હવે જો કંઈક પણ ક્વેશ્ચન કે ક્વેરી હોય તો તમે કોમેન્ટ બોક્સની અંદર જણાવી શકો છો. હું ટાઈમ મળતાની સાથે જ તમને રિપ્લાય આપી દઈશ. આ સાથે જ અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં, જેથી મને ને મારા ભગાને બંનેને મોટિવેશન મળતું રહે. ચલો ફરી મળીએ હવે નવા વિડીયોની અંદર.